કેમ છો? મજામાં છે ફ્રેન્ડ્સ. અને આગળના વિડિયોમાં આપણે ઘણી બધી એક્ટિવિટી કરી બરાબર છે. અને ટીચરે તમને પણ એક્ટિવિટી એસોડલી માંગી હતી ને કે તમારા ફ્રેન્ડ્સ વીકમાં કેટલો ટાઈમ ટીવી જુએ છે એના વિશે તમારે પેપર સબમિટ કરવાનું હતું અને એના પરથી ક્વેશ્ચન આન્સર કરવાના હતા. આશા રાખું છું તમે બધાએ એક એસોડલ્યુ એક એક્ટિવિટી કમ્પ્લીટ કરી જ હશે બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બુકમાં પેજ નંબર 165 પર જુઓ શું છે. ફૂડ વી ઈટ, ખોરાક જે ખાઈએ છીએ બરાબર છે. તો 165 ઓપન કરો, જુઓ ત્યાં કેટલા ફ્રેન્ડ્સ અંદર અંદર વાત કરી રહ્યા છે. જુઓ શું વાત કરે છે એ આપણે જોઈએ. બાળકો એટલે કે ચિલ્ડ્રન ચોખા, ઘઉં, મકાઈ, જવમાંથી બને કઈ કઈ વસ્તુઓ સવારે ખાય છે તે બાબતો વિશે વાત કરી રહ્યા હતા. બધા વિદ્યાર્થી બધા ફ્રેન્ડ્સ ભેગા થયા હતા તો એ લોકો સવારે ચોખા, ઘઉં, મકાઈ, જવમાંથી બને કઈ કઈ વસ્તુઓ ખાય છે એની વાતો કરી રહ્યા હતા. તમે પણ તમારા ફ્રેન્ડ્સને પૂછો છો ને કે આજે નાસ્તામાં શું લાવ્યો છે બરાબર વાત કરો છો ને, એ રીતે આ બધા પણ વાતો કરે છે. ફર્સ્ટ શું કે છે, હું રાઈસ અને તેની બનાવટની વસ્તુઓ ખાઉં છું. શું કે છે, હું ચોખામાંથી બનેલી વસ્તુ ખાઉં છું. સેકન્ડ, હું વ્હીટમાંથી બનેલ ચપાટી ખાઉં છું. હું ઘઉંમાંથી જે રોટલી બને છે એ ખાઉં છું. પરંતુ પછી જો શું કે છે, પરંતુ હું તો મકાઈમાંથી બનેલી રોટલી ખાઉં છું. પછીનો ફ્રેન્ડ શું કે છે, હું તો જે મકાઈમાંથી રોટલી બને છે ને, મકાઈમાંથી જે ચપાટી બને છે એ હું ખાઉં છું. અને એની પછીનો ફ્રેન્ડ શું કે છે, મને જવમાંથી બને સત્તુ પીવાનું ખૂબ પસંદ છે. શું કે છે, જવમાંથી જે પીવું બને છે એ પીવાનું ખૂબ જ ગમે છે. જો એનો બીજો ફ્રેન્ડ શું કે છે, મને રાગીમાંથી બને કાંજી ખૂબ પસંદ છે, ખૂબ જ ફેવરેટ છે. રાગીમાંથી જે કાંજી બને છે તે પીવાની મને ખૂબ જ પસંદ છે. જો પાછળ 166 પર શું કે છે, તમારા ક્લાસમાં જે તમારા ફ્રેન્ડ્સ છે એને તમારે આ રીતે પૂછવાનું અને ટેબલ્સ કમ્પ્લીટ કરવાનું છે. એના આધારે તમારે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. જો તો કેવી રીતે કરવાનું છે એ હું તમને બતાવું. ફ્રેન્ડ્સ, અહીં હું મારા ફ્રેન્ડ્સની વાત કરું છું, એ જ રીતે તમારે તમારા ફ્રેન્ડ્સને પૂછવાનું અને એક ટેબલ્સ કમ્પ્લીટ કરવાનું છે અને એના પરથી ક્વેશ્ચનના આન્સર લખવાના છે. ચાલો તો જોઈએ કે મુખ્ય ખોરાક શું છે અને વ્યક્તિની સંખ્યા કેટલી છે. ચલો તો આપણે ટેબલ્સ બનાવીએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ટેબલ્સ આપેલું છે. અહીંયા હવે હું મારા ફ્રેન્ડ્સની વાત કરું તો શું કહે છે, પહેલાં તો કે ફૂડ બી ઈટ, ખોરાક ખાય છે બરાબર છે. એના પરથી જે ખોરાક ખાય છે એના પરથી આપણે ટેબલ કમ્પ્લીટ કરવાનું છે અને એના પરથી જ આપણે ક્વેશ્ચન આન્સર આપવાનો છે બરાબર છે. અહીંયા મેં મારા ફ્રેન્ડ્સનું ટેબલ્સ કમ્પ્લીટ કર્યું છે. આ જ રીતે તમારે તમારા ફ્રેન્ડ્સ કરવાનું છે બરાબર. જોઈએ શું છે કે ચોખા મેઇન ફૂડ, મુખ્ય ખોરાક એન્ડ નંબર ઓફ પર્સન, વ્યક્તિની સંખ્યા. હવે જુઓ કે ચોખા ચોખા બરાબર છે. ચોખા ખાતા મારા ફ્રેન્ડ્સની સંખ્યા કેટલી છે તો અહીંયા હું લખું છું 6. મારા 6 ફ્રેન્ડ્સ છે જેને ચોખા એટલે કે રાઈસ વધારે ભાવે છે, એમાંથી બનેલી વસ્તુઓ વધારે ભાવે છે. હવે છે ઘઉં, ઘઉં એટલે કે વીટ બરાબર. તો ઘઉં ખાતા હોય એવા મારા કેટલા ફ્રેન્ડ્સ છે, 32. ચલો જુવાર, જુવાર ખાતા મારા ફ્રેન્ડ્સ છે 30. બાજરી, બાજરી ખાતા મારા ફ્રેન્ડ્સ છે 2. મકાઈ 1 એન્ડ રાગી 1. જુઓ બાજરી, મકાઈ અને રાગીની અંદર મારા ઓછા ફ્રેન્ડ છે, એ લોકોને આ ભાવતું નથી એટલે એ ઓછા ફ્રેન્ડ્સની સંખ્યા છે બરાબર છે. તો તમારે પણ આ રીતે ટેબલ્સ કમ્પ્લીટ કરવાનો છે અને તમારા ફ્રેન્ડ્સની સંખ્યા લખવાની છે કે કોને ઘઉંની બનાવેલી વસ્તુ ભાવે છે, કોને
તો તમે પણ આ રીતે કેવસ કમ્પ્લીટ કરજો. હવે જોઈએ એના પરથી થોડાક આપણે ક્વેશ્ચન આન્સર કમ્પ્લીટ કરીએ. જો શું કહે છે, મોસ્ટ ચિલ્ડ્રન ફૂડ ખાય છે એટલે ખાય છે એટલે આના બોલેલું છે. ઘણા શું કીધું, મોસ્ટ ચિલ્ડ્રન બરાબર, મુખ્યત્વે બાળકો જે ખોરાક ખાય છે બરાબર છે તે ખાંચીગીયામાંથી બનેલો છે. તો જુઓ મોસ્ટ ચિલ્ડ્રન એટલે મુખ્યત્વે બાળકોની સંખ્યા વધારે છે બરાબર છે. તો કેટલી છે, 32. એ શેમાંથી બનેલો છે, શેમાંથી, હા ઘઉંમાંથી. તો અહીંયા આપણે લખીશું ઘઉં બરાબર છે અથવા ઘી બરાબર છે. એટલે મુખ્ય બાળકો ઘઉંમાંથી બને, એટલે મુખ્ય બાળકો ઘઉંમાંથી બનેલો ખોરાક વધુ ખાય છે. 32 ટોટલ 32 છે એ મારા ફ્રેન્ડ્સની વાત કરી. હવે નેક્સ્ટ શું છે, જે ચિલ્ડ્રન રાઈસ ખાય છે તેમની કમ્પેર જે બાળકો વ્હીટ ખાય છે તેમની સાથે કરો. જુઓ રાઈસ અને વ્હીટ ખાતા હોય બરાબર છે, એમની કમ્પેર કરવાની છે. એટલે શું કીધું કે જે ચિલ્ડ્રન રાઈસ ખાય છે એમની કમ્પેર કોની સાથે કરવાની છે, વ્હીટ ખાય છે એમની સાથે કરવાની છે. ચલો તમે જોઈએ કે રાઈસ રાઈસ ખાતા ચિલ્ડ્રન કેટલા છે, 6, અને વ્હીટ એટલે કે ઘઉં ખાતા ચિલ્ડ્રન કેટલા છે, 32 બરાબર છે. તો આ બેની કમ્પેરિઝન કરીએ તો શું છે, મોર લેસ કે ઇક્વલ. બોલો વ્હીટ ખાય છે તેમની સાથે કરવાની છે તો શું કે ઘઉં ખાતા ચિલ્ડ્રન વધારે છે બરાબર છે. તો આપણે લખીશું મોર બરાબર, ચોખા કરતા ઘઉં ખાવાવાળા બાળકો વધારે છે. બંને વચ્ચે કમ્પેરિઝન કરવાની છે કે ચોખા ખાતા બાળકો વધારે છે કે ઘઉં ખાતા. તો ચોખા કરતા ઘઉં ખાતા બાળકોની સંખ્યા કેવી છે, મોર વધારે. જો ચોખા કરતા ઘઉં ખાતા બાળકોની સંખ્યા વધારે છે ને બરાબર છે, એટલે અહીંયા આવશે મોર વધુ બરાબર. ચલો જે ચિલ્ડ્રન વ્હીટ ખાય છે તેમની કમ્પેર જે ચિલ્ડ્રન રાગી ખાય છે તેમની સાથે કરો. હવે સપન વાત કરી છે, એક તો વ્હીટની અને બીજી શેની, રાગી. તો અહીંયા જોઈએ વ્હીટ એટલે કે ઘઉં, તો ઘઉં ખાતા ચિલ્ડ્રન આગળ અને રાગી ખાતા આગળ. એ વચ્ચે તમે કમ્પેરિઝન કરો તો શું આવશે કે ઘઉં ખાય છે એની કરતાં રાગી ખાવાવાળા કેટલા છે, બોલો કેટલા છે, ઓછા છે, ઓછા છે ને બરાબર છે. તો શું થશે, ઘઉં કરતાં જે બાળક ઘઉં ખાય છે તેમની સરખામણી જે બાળકો રાગી ખાય છે તેમની સાથે કરશો તો રાગી ખાવાવાળા ચિલ્ડ્રન કેવા છે, એક જ છે અને ઘઉં ખાવાવાળા વધારે. તો અહીંયા આપણે લખીશું લેસ બરાબર, લેસ ઓછા. વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે પણ તમારા ફ્રેન્ડ્સનું ક્વેશ્ચન રેડી કરવાનું અને એના પરથી આ ક્વેશ્ચનના આન્સર આપવાના છે. ચલો તો હવે આપણે આગળ જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો 166 અને 167 પર એક ચાર્ટ આપેલ છે બરાબર છે. શું કહ્યું છે, વર્ગખંડમાં નાટકની તૈયારી એટલે કે ડ્રામા કરે છે એનો ચાર્ટ બનાવ્યો છે, એની તૈયારી કરે છે બરાબર છે, તેની તૈયારી કરે છે એના પરથી એક ચાર્ટ કમ્પ્લીટ કર્યો છે. શું કહે છે, વર્ગના દરેક બાળકો નાટકની તૈયારી કરી રહ્યા છે, કેટલાક અભિનયમાં એટલે કે એક્ટિંગમાં, કેટલાક કપડાં એકત્ર કરવામાં એટલે કે કપડાં કલેક્ટ કરવામાં, ક્લોથ કલેક્ટ કરવામાં વ્યસ્ત છે, જ્યારે કેટલાક સેટ તૈયાર કરવામાં માટે મેજ એટલે કે ટેબલ અને ખુરશી લાવી રહ્યા છે બરાબર છે. હવે જુઓ તમને અહીંયા એક ચાર્ટ આપેલો છે, ધ ડ્રામા ચાર્ટ, નાટકનો ચાર્ટ. હવે અહીં નંબર ઓફ ચિલ્ડ્રન, ચિલ્ડ્રનની સંખ્યા અહીંયા જુઓ, આ એક રેક્ટેંગલ એક ટ્રાયંગલ આપેલું છે, રબર ત્રિકોણ આપેલું છે, આ 3 ચિલ્ડ્રનની સંખ્યા દર્શાવે છે એટલે કે આ એક ટ્રાયંગલ એટલે કે 3 બાળક બરાબર છે. એવી રીતના એક્ટિંગ બરાબર છે, અભિનય કરતા, કલેક્ટિંગ ડ્રેસ કપડાં કલેક્ટ કરતા, પ્લે મ્યુઝિક મેકિંગ ધ સેટ સેટ્સ કમ્પ્લીટ કરતા બરાબર. હવે આપણે અહીંયા ચિલ્ડ્રનની સંખ્યા શોધી કાઢીએ. હવે એક ટ્રાયંગલ એક ત્રિકોણ એટલે કે 3 બાળક થાય તો અહીંયા ટોટલ કેટલા છે, 1 2 3, તો 3 + 3 + 3 અથવા તો 3 × 3 કેટલા થશે, 3 અંદર 3 એડ કરો, 3 ની અંદર 3 એડ કરો, 6 6 ની અંદર 3 એડ કરો, તો અહીંયા આવશે 9 ચિલ્ડ્રન બરાબર છે. અહીંયા 3 + 3 6, 3 + 3 + 3 + 3 અથવા 3 × 4 કેટલા, 12 બરાબર છે. અથવા 3 3 3 એડ કરો અને 3 + 3 6, 3 × 4 6. જુઓ હવે આપણે બાળકોની સંખ્યા લખી કાઢીએ કે એક્ટિંગ
જીવતા બરાબર ચલો મોટા ભાગના ચિલ્ડ્રન શું કરી રહ્યા છે મોટા ભાગના ચિલ્ડ્રન શું કરી રહ્યા છે જુઓ મોટા ભાગના એટલે સૌથી વધારે ચિલ્ડ્રન હોય એની વાત કરી છે શું કરી રહ્યા છે તો વધારે ચિલ્ડ્રન જુઓ 9 એક્ટિંગ કરે 6 ડ્રેસ કલેક્ટ કરે 12 મ્યુઝિક પ્લે કરે એન્ડ 6 સેટ શેડ કરે તો અહીંયા સૌથી વધારે ચિલ્ડ્રન ની સંખ્યા કઈ છે 12 બરાબર તો મોટા ભાગના ચિલ્ડ્રન શું કરી રહ્યા છે જુઓ શું કરી રહ્યા છે મ્યુઝિક પ્લે બરાબર તો અહીંયા લખીશું म्यूजिक प्लेइंग कितना चिल्ड्रन ड्रेस कलेक्ट कर रहा है जो ड्रेस कलेक्ट करे कितना है 6 तो 6 चिल्ड्रन ड्रेस कलेक्ट कर रहा है विद्यार्थी मित्रों सर आप कुछ आ ग्रामर चार्ट में तुमने बताने समझ पड़ी गई है बराबर है चलो तो हम आगे आगे जाइए આગળ છે ચપાટી ચાટ પાન ચાટ પણ કહી શકાય ચપાટી ચાટ પણ કહી શકાય બરાબર છે ગોળ છે એટલે ચપાટી ચાટ પણ કહી શકાય શું વાત કરી છે હવે આપણે ચપાટી ચાટ વિશે શીખીએ જો શું કીધું છે શાળાની સ્કૂલના દરેક સ્ટુડન્ટ ડિફરન્ટ ડિફરન્ટ મંડળમાં ભાગ લીધો છે એટલે સ્કૂલની અંદર દરેક વિદ્યાર્થીઓએ અલગ અલગ મંડળમાં ભાગ લીધો છે બરાબર છે ટોટલ 3 મંડળ છે એક તો રમતગમત મંડળ પછી બગીચા મંડળ અને બીજો ચિત્ર મંડળ બરાબર ચપાટી વર્તુળ એટલે કે ચપાટી ચાટ સર્કલ ના આલેખમાં ડિફરન્ટ ડિફરન્ટ મંડળના વિદ્યાર્થીની સંખ્યા દર્શાવી ગઈ છે હવે તમે શું કીધું છે આપણે એમાં જોઈ શકીએ કે જુઓ તમે શીખી ગયા છો પાઠ વિશે તો આ એક સર્કલ છે બરાબર છે સર્કલમાંનો આ અડધો ભાગ છે એટલે આને હાફ પાર્ટ કહી શકાય પછી અડધામાંનો આ ચોથો ભાગ ટોટલ 4 પાર્ટ થાય છે 1 2 3 4 ટોટલ 4 પાર્ટ થાય એમાંથી આ અડધો ભાગ એ રમતગમત મંડળ છે આ અડધો આખા ભાગમાંનો ચોથો ભાગ છે બરાબર છે કે 1/4 કહી શકાય આ એ જ રીતે આને 1/4 કહી શકાય બરાબર છે અને આને અડધો એટલે 1/2 કહી શકાય બરાબર છે જો 1 2 3 4 ચોથામાંનો આ એક ભાગ બરાબર છે એ જ રીતે આ ચોથામાંનો એક ભાગ અને આ બે ભાગ ચિલ્ડ્રન ની સંખ્યા સુધારી છે બરાબર છે જુઓ તો 200
લખી બરાબર છે હવે સમજ પડી વિદ્યાર્થી મિત્રો જો એ જ રીતે આગળ તમને આપેલું છે વરસાદમાં પલળવું બરાબર 169 ઉપર જુઓ એની અંદર જે ચપાટી ચાર્ટ છે એ તમારે એસડબલ્યુ માં કરવાનો છે આશા રાખું છું તમને બધાને સમજ પડી જ હશે અને તમને કરવાની પણ મજા આવશે તો ફ્રેન્ડ્સ આ તમારું